હેલો એવરીવન, હું છું જય ફુલેત્રા અને આજના વિડીયો લેક્ચરમાં આપણો ટોપિક છે મેથ બિલ્ટ ઇન ફંક્શન પાર્ટ 2. આની પહેલાંના વિડીયો લેક્ચરમાં તમને યાદ હોય તો આપણે મેથ્સના 4 ફંક્શન જોયા હતા, એબ્સોલ્યુટ વેલ્યુ ફંક્શન, મોડ, સ્ક્વેર રૂટ વગેરે. બરાબર, બાકીના 5 ફંક્શન છે આપણે આજના વિડીયો લેક્ચરમાં જોશું. પણ એની પહેલાં હું લેટ મી રિમાઇન્ડ યુ વન થિંગ દેટ યુ હેવ, ઇફ યુ વોન્ટ ટુ યુઝ મેથ્સ બિલ્ટ ઇન ફંક્શન ઇન યોર પ્રોગ્રામ, then you must have include math.h header file in your program. Otherwise you will not be able to execute any of the maths built-in functions, because all the declaration and definition part of the maths functions are predefined in that particular library file. Okay, that's remember that thing in your mind. Let's start with CEIL, cell. બરાબર, seal. આ ફંક્શનનું કામ શું? These functions accept a number as an argument and returns the number which is rounded upwards to the nearest integer value. ખાસ સમજવા જેવું, આના જેવા બે ફંક્શન આવશે, rounded upwards to the nearest integer value. બરાબર, upwards માટેનો હું સિમ્બોલ ડ્રો કરી દઉં આપણે યાદ રાખવા માટે કે upwards નિયરેસ્ટ ઇન્ટીજર વેલ્યુ. બરાબર, કઈ રીતે અપવર્ડ્સ? રાઉન્ડેડ કરે એટલે કે 1.5 ને 2માં કન્વર્ટ કરીને આપે. બરાબર, 1.2 હોય તો પણ 2માં જ કન્વર્ટ કરીને આપે. ફંક્શનમાં શું પાસ કરવાનું? તો કે નંબર એઝ એન આર્ગ્યુમેન્ટ. માનો કે તમે નંબર આપ્યો 1.2, તો તમને શું રિટર્ન કરશે? 2. 1.6 તો પણ શું રિટર્ન કરશે? 2. બરાબર, 2.1 તો પણ શું રિટર્ન કરશે? 3. 2.2 તો બી 3. 3.1 તો પણ રિટર્ન શું કરશે? 4. શા માટે? તો કે અપવર્ડ્સ ટુ ધ નિયરેસ્ટ ઇન્ટીજર વેલ્યુ. બરાબર, એટલે એવી રીતે રિટર્ન કરે. અપવર્ડ્સનો સિમ્બોલ પાછો આપણે બનાવી દઈએ. ઓકે, ફંક્શન કઈ રીતે યુઝ થાય? તો કે ઇન્ક્લુડ કર્યું math.h. બરાબર, એક વેરિયેબલ એ લીધો કે જેમાં યુઝર પાસેથી વેલ્યુ લીધી, ફ્લોટમાં લીધી. શા માટે? તો કે પોઈન્ટમાં નંબર આપવા છે એટલે. પછી ફંક્શનનો યુઝ કર્યો અને શેમાં સ્ટોર કરાવ્યું? એનમાં, ને એનને કર્યો પ્રિન્ટ. બરાબર, તો હવે માનો કે મેં એન્ટર કર્યું હોય 1.2, તો મને શું રિટર્ન કરવું જોઈએ? મેં શું એન્ટર કર્યું? તો કે 1.2 અને મને શું રિટર્નમાં મળ્યું? 2. એટલે શું થયું? અપવર્ડ્સ નિયરેસ્ટ ઇન્ટીજર. ખાસ અપવર્ડ્સ નિયરેસ્ટ ઇન્ટીજર વેલ્યુ જ મળે. 2.1 ક્યારેય નહીં મળે. બરાબર, 1.2નું 2 મળે પણ 2.134 એવું કાંઈ તમને મળશે નહીં, કારણ કે ઇન્ટીજરમાં ઇન્ટીજર એટલે કે ફૂલ ડેસિમલ પોઈન્ટ વગરની વેલ્યુ રિટર્ન કરે. પણ આપણે એફમાં ફ્લોટ વેરિયેબલમાં સ્ટોર કરાવ્યું એટલે 2.00 આવે છે. ઓકે, તો આના પછીનું નેક્સ્ટ ફ્રેમ ફંક્શન આના જેવું જ છે, પણ એનું નામ છે ફ્લોર. ઓલું સીલિંગ હતું, આ છે ફ્લોર. એટલે કે એક હતું સીલિંગ એટલે શું થાય? ઘરમાં આપણે જે સીલિંગ કહીએ એ સીલિંગ એટલે કે અપવર્ડ્સ તરફ ચાલવાનું, અને ફ્લોર કહીએ એટલે કે જમીન તરફ ચાલવાનું. બરાબર, તો સેમ જ ફંક્શન છે. ધીસ ફંક્શન એક્સેપ્ટ નંબર એઝ એન આર્ગ્યુમેન્ટ એન્ડ રિટર્ન્સ ધ નંબર વિચ ઇઝ રાઉન્ડેડ ડાઉનવર્ડ્સ ટુ ધ નિયરેસ્ટ ઇન્ટીજર વેલ્યુ. ડાઉનવર્ડ્સ કઈ રીતે? તો કે 1.2 હોય તો હવે શું રિટર્ન થાય? 1. 1.8 હોય તો પણ શું રિટર્ન થાય? 1. 2.9 હોય તો પણ શું રિટર્ન કરે? 2. 3.5 હોય તો પણ શું રિટર્ન કરે? 3. ડાઉનવર્ડ્સ નિયરેસ્ટ ઇન્ટીજર વેલ્યુ. બરાબર, સિમ્બોલ પાછો ડ્રો કરી દઉં, ડાઉનવર્ડ્સ. બરાબર, સિન્ટેક્સ શું થાય? તો કે ફ્લોર બ્રેકેટમાં નંબર પાસ કરવાના રહે, કોઈ બી એક નંબર પાસ કરવાનો રહે. સેમ ટુ સેમ પ્રોગ્રામ, એ જ પ્રોગ્રામ, એ જ વેરિયેબલ એમાં જ સ્ટોર કરાવ્યો, પણ યુઝ શું કર્યું? તો કે આ વખતે યુઝ કર્યું ફ્લોર, ને બ્રેકેટમાં આપ્યું એનું આર્ગ્યુમેન્ટની વેલ્યુ અને એને પ્રિન્ટ કરાવ્યો. માનો કે મેં શું એન્ટર કર્યું હોય તો કે 1.8, તો મને શું મળવું જોઈએ? 1 જોઈએ. શું એન્ટર કર્યું? 1.8 અને મને શું રિટર્ન કર્યું એનાથી? 1. શા માટે? તો કે ડાઉનવર્ડ્સ નિયરેસ્ટ ઇન્ટીજર વેલ્યુ. ઓકે, આ થઈ ગયા સીલિંગ અને ફ્લોર. એક અપવર્ડ્સ આપે, એક આપે ડાઉનવર્ડ્સમાં. બરાબર,
ખાસ ભૂલાય નહીં, બેમાં આડાહવડું ના થાય. સીલિંગ એટલે યાદ એ જ રીતે રાખવાનું, એટલે કે ઘરની સીલિંગ એટલે કે અપવર્ડ્સ તરફ ચાલવાનું, અને ફ્લોર એટલે કે ઘરમાં જમીનમાં ફ્લોર હોય એને કહેવાય ડાઉનવર્ડ્સ એટલે કે નીચે તરફ ચાલવાનું. નહીંતર શું થશે તો કે પૂછાશે સીલિંગને લખીને આવશો ફ્લોરનું, ફ્લોરમાં સીલિંગનું, એટલે ગોખવાનું નહીં. એને યાદ રાખવા માટે સીલિંગ એટલે કે અપવર્ડ્સ અને ફ્લોર એટલે કે ડાઉનવર્ડ્સ. નામ પણ એ જ રીતે આપવામાં આવ્યા છે સી લેંગ્વેજ બની હોય ત્યારે એને વિચારીને, બરાબર. એટલે ખાસ ધ્યાન રાખવાનું, ઇન્ટીજર વેલ્યુ પાછળ લખવાની નિયરેસ્ટ ઇન્ટીજર વેલ્યુ, ખાલી અપવર્ડ્સ ને ડાઉનવર્ડ્સ કરીને આવવાનું નહીં, બરાબર. પછી તો કે સાઇન, સાઇન ફંક્શન. મેથ્સના બધા ફંક્શન આવે તો સાઇનને આવવું જ પડે ને. તો સાઇન ફંક્શન, ધીસ ફંક્શન એક્સેપ્ટ નંબર એઝ એન આર્ગ્યુમેન્ટ એન્ડ રિટર્ન્સ સાઇન વેલ્યુ ઓફ ધેટ નંબર. હવે સાઇન વેલ્યુ જે આવતી હોય એ નંબર મળે. તમને યાદ હોય તો આપણે સાઇન 30, સાઇન 16, સાઇન 45, સાઇન 19 આવું બધું આવતું, એની કંઈક વેલ્યુ આવતી 1 ને 1/2 ને સમથિંગ, બરાબર. તો તમે જે કાંઈ રેડિયેશનમાં નંબર નાખશો એ નંબરની તમને વેલ્યુ રિટર્ન કરશે. કેવી વેલ્યુ? સાઇન વેલ્યુ. ઓકે, સાઇન બ્રેકેટમાં નંબર, જે નંબર તમે પાસ કરવા માગતા હોય એ નંબર, બરાબર. math.h ફંક્શનને શું કરી દીધું? ઇન્ક્લુડ. સેમ ટુ સેમ ઓલો જ પ્રોગ્રામ એ યુઝર પાસેથી તમે આ વખતે નંબર લેશો, પણ એ નંબર કેવો હશે? રેડિયેશન નંબર હશે, એટલે કે અંશમાં નંબર હશે, બરાબર. જે લેશો એ અંશ આપીએ છીએ આપણે, એમ સમજવાનું. અને પછી શું યુઝ કર્યું? સાઇન એ. તો તમને શું રિટર્ન કરશે? એની સાઇન વેલ્યુ, બરાબર. માનો કે મેં એન્ટર કર્યું 90, સાઇન 90, તો એની વેલ્યુ શું થાય? તો કે એની વેલ્યુ આવી કંઈક થાય છે, જે નિયરેસ્ટ અબાઉટ 1 છે. મેથેમેટિકલી આપણે એવું કહી શકીએ, બરાબર. તો 1 રિટર્ન એટલે કે આ વેલ્યુ રિટર્ન થાય, બરાબર. સાઇન ફંક્શન એટલે કે સાઇન વેલ્યુ, જે મેથ્સમાં આવતા સાઇન, કોસાઇન, ટેન્જેન્ટ, કોટ બધે આવતું ને એ બધામાં આવશે, 3 આવશે, બરાબર. તો કે સાઇન વેલ્યુ થઈ. નેક્સ્ટ આપેલું છે કોસ. એટલે કે ધીસ ફંક્શન એક્સેપ્ટ નંબર એઝ એન આર્ગ્યુમેન્ટ ને રિટર્ન કોસાઇન વેલ્યુ, બરાબર. યાદ હોય તો શું આવતું? કોસાઇન વેલ્યુ. કોસાઇન વેલ્યુ માટે તમારે યુઝ કરવા માટે કઈ રીતે? તો કે કોસ ને બ્રેકેટમાં નંબર. ફંક્શન હતું જેમ એક્ઝામ્પલ હતું લાસ્ટ સાઇન વાળું, એ જ એક્ઝામ્પલ કેરી ફોરવર્ડ થશે, પણ આ વખતે શું થશે? ખાલી કોસ ને બ્રેકેટમાં તમે જે વેલ્યુ પાસ કરો છો એ, અને શું પ્રિન્ટ કરવાનું છે? કોસાઇનની વેલ્યુ, બરાબર. જોઈએ શું આઉટપુટ આવે. તો કે મેં આ વખતે એન્ટર કર્યું 90, તો શું આવ્યું? ઓલમોસ્ટ 0.1 જેવું આવે છે, ઓલમોસ્ટ -1 આવે છે, બરાબર. તો 0.44, 0.44 એટલે કે મેથ્સમાં -1 પણ એને કહી શકીએ આપણે, બરાબર છે. તો કોસાઇનની વેલ્યુ રિટર્ન કરે. જે હા, બધા ફંક્શનમાં, મેથ્સ ફંક્શનની અંદર આનું ડિક્લેરેશન ને ડેફિનેશન કરેલું હોય, એટલે તમે ડાયરેક્ટલી આનો યુઝ કરી શકો છો. ઓકે, નેક્સ્ટ અને લાસ્ટ ફંક્શન છે 10. 10 ફંક્શન ઇઝ એક્સેપ્ટ નંબર એઝ એન આર્ગ્યુમેન્ટ અને રિટર્ન શું કરે? તો કે ટેન્જેન્ટ. પેલી સાઇન વેલ્યુ હતી, પછી કોસાઇન આવી, અને આ આવ્યું ટેન્જેન્ટ વેલ્યુ રિટર્ન કરશે. કોની? તો કે જે નંબર તમે આર્ગ્યુમેન્ટમાં પાસ કર્યો હશે એની. ઓકે, ઇન્ક્લુડ stdio.h, conio.h, math.h ભૂલાય નહીં. ફ્લોટમાં n અને એ લીધો. scanf એટલે કે યુઝર પાસેથી. જો દર વખતે હું આ તમને કહું છું, શા માટે આપણે યુઝર પાસેથી નંબર લઈએ છીએ, પછી આપણે એને સ્ટોર કરાવીએ છીએ એમાં, અને 10માં એ પાસ કરીએ છીએ, અને પછી એને એનમાં સ્ટોર કરાવીએ અને n પ્રિન્ટ કરાવીએ છીએ, બરાબર. ને n શું આપશે? તો કે 10 ફંક્શન યુઝ કર્યું એટલે ટેન્જેન્ટ વેલ્યુ આપશે, બરાબર. મેં નાખ્યું 10ની અંદર 45, તો મને શું રિટર્ન કર્યું? 1.61 સમથિંગ, બરાબર. તો કઈ વેલ્યુ રિટર્ન કરે છે? તો કે આવડ્યું આ છે એ ટેન્જેન્ટ વેલ્યુ રિટર્ન કરી કહેવાય. ઓકે, તો આ હતા મેથ્સના બિલ્ટ-ઇન ફંક્શનનો પાર્ટ 2, કે જેની અંદર આપણે જોયું સીલિંગ. ખાસ હજી એકવાર રિમાઇન્ડર આપી દઉં, સીલિંગ એટલે અપવર્ડ્સ તરફ ચાલવાનું, નિયરેસ્ટ ઇન્ટીજર વેલ્યુ. ફ્લોર એટલે ડાઉનવર્ડ્સ નિયરેસ્ટ ઇન્ટીજર વેલ્યુ. ફ્લોર એટલે કે જમીન તરફ જવાનું, એટલે કે ડાઉનવર્ડ્સ ઇન્ટીજર વેલ્યુ. પછી આવ્યા સાઇન, કોસાઇન અને ટેન્જેન્ટ. 3 મેથ્સના ફોર્મ્યુલા છે જે આપણે વર્ષોથી યુઝ પણ કરીએ છીએ. એને તમારે સી લેંગ્વેજમાં યુઝ કરવા હોય તો એ પ્રી ડિફાઇન્ડ ફાઇલ લાઇબ્રેરીમાં બનેલા છે, એટલે આપણે એને maths.h ઇન્ક્લુડ કરાવશું, અને આની અંદર એનો સાઇનનો યુઝ કરશું. એમાં એકનો આર્ગ્યુમેન્ટ પાસ કરીને 10નો પણ એવી જ રીતે, અને કોસાઇનનો પણ
એવી જ રીતે એટલે તમે જે ખાસ એક વસ્તુ હજી રિમાઇન્ડ કરાવી દો કે સાઇન કોસ અને ટેનમાં તમે જે નાખો છો એ તમે એઝ અ રેડિયેશન નંબર નાખી રેડિયન નંબર તરીકે કહેવામાં આવે છે, એટલે કે તમે અંશમાં વેલ્યુ નાખો છો એમ તમારે સમજવાનું રહીએ. બરાબર. તો આ હતા મેથ્સના બિલ્ટ ઇન ફંક્શન. હવે નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં વી વિલ સી અબાઉટ હાઉ યુઝર કેન ડિફાઇન યુઝર ડિફાઇન ફંક્શન. ઓકે, એની અંદર ડિક્લેરેશન ડેફિનેશનના જે બહુ વર્ડ્સ આવ્યા અત્યાર સુધી ફંક્શનના, એ બધા એની અંદર આવશે. ઓકે, થેન્ક યુ વેરી મચ.